બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ વિસ્તારમાં જેથી ગામના ખેડૂતે ખેતર નર્સરી બનાવી રોપાઓનો વેચીને વર્ષે 1 કરોડ થી પણ વધુ આવક મેળવે છે। અમીરગઢ વિસ્તારમાં આજ દિન સુધી ખેડૂતો સાધારણ ખેતી કરી રહ્યા હતા, પરંતુ કુદરતી આફતો અને પોષક ભાવો ના મળતા હવે ખેતી ક્ષેત્રે નવતર પ્રયોગો કરી સફળતા ઝંખી રહ્યા છે। બનાસકાંઠાના અંતરિયાળ તાલુકાઓમાં એક ગણાતા અને અતિ પછાત તાલુકાના વિરુદ્ધ મેળવનાર અમીરગઢ તાલુકામાં મોટાભાગના લોકો ખેતી અને પશુપાલન પર નિર્ધારિત છે। આ વિસ્તારના ખેડૂતો અત્યાર સુધી મુખ્યત્વે ઘઉં, બાજરી અને મકાઈ જેવી ખેતી કરી રહ્યા હતા, પરંતુ આવી ખેતીમાં પૂરતા ભાવો મળતા ન હોવાથી ખેડૂતોને મોંઘા બિયારણો અને ખાતર અને મહેનત આ બધી છેલ્લે સરવારે શૂન્ય રહેતું આવે છે અને એમાં પણ છેલ્લે 4 વર્ષોથી પાક તૈયાર થાય ત્યારે કમોસમી વરસાદ જેવી કુદરતી આફતો આવતા આ પંથકનો ખેડૂતો દયનીય હાલતમાં મુકાઈ ગયેલ છે। એથી હવે ખેડૂતો ખેતીમાં કંઈક અલગ કરવાની જિજ્ઞાસા સાથે નવતર પ્રયોગ કરી રહેતા બાગાયતી ખેતી તરફ આકર્ષાય છે, જે એક રોકડિયા પાક સાબિત થતા સારો નફો મળી રહ્યો છે। આવી જ રીતે અમીરગઢ તાલુકાના મોટા ખેડૂત જેથી ગામના ઠાકોરભાઈ પટેલ ખેતીમાં અવનવાર કંઈક જુદી જ ઠાકોરભાઈ પી પટેલ જેથી ફાર્મ એકચ્યુઅલીથી MS ગ્રેજ્યુએટ છું, MS યુનિવર્સિટી બરોડાનો, અને 70થી અહીંયા ફાર્મિંગ ઉપર આવ્યો છું। આ જમીનો મારી બાપદાદાની જમીનો છે, આવ્યા પછી આ 70થી ખેતી ચાલુ કરેલા છે। હવે છેલ્લા 12 વર્ષથી નર્સરી બિઝનેસ ઉપર ગયો છું। નર્સરીમાં પપૈયાના રોપા, મરચાના, રીંગણના, ટમેટાના બધા જ વેજીટેબલ અને ગવર્મેન્ટ હોર્ટિકલ્ચર બોર્ડે મંજૂરી આપેલી છે, એની મંજૂરીથી અમે આ નર્સરી તૈયાર કરેલી છે। હવે પ્રોડક્શનમાં જોઈએ તો 12 મહિને હું લગભગ 8-10 લાખ પપૈયાના તાયવાનના રોપા તૈયાર કરું છું, એટલા જ મરચાના રોપા તૈયાર થાય। ફાર્મર બધા અહીં આવીને લઈ જાય છે રોપા, અમારે વેચાણ કરવા જવું નથી પડતું। સાથે સાથે અમે મશરૂમ ફાર્મિંગે ચાલુ કર્યું છે, એના પહેલાં સૌથી પહેલું 71થી બિયારણ ચાલુ કરેલું, દિવેલાનું બી, બધી જાતના હાઇબ્રિડ બિયારણ બનાવતા અમે હાલ। હા બોલો, નર્સરીમાં શું છે, ધ્યાન વધારે રાખવું પડે અને માર્કેટ અમારી પાસે તો છે જ નહીં, તો માર્કેટના પ્રોબ્લેમ છે, જલ્દી વેચાતું નથી તો ફેંકી દેવાની તૈયારી રાખવી પડે પ્લાન્ટમાં। પણ જો સારા રોપા હોય, ક્વોલિટી હોય, ખેડૂતને જોઈએ પ્રકારનું આપણે રોપા તૈયાર કરીને આપ્યા હોય તો કોઈ વેચવાનો પ્રોબ્લેમ નથી આવતો અને અમારે ઓટોમેટિક સેલ થઈ જાય છે, અમારે ક્યાંય બહાર જવું નથી પડતું કે ના એડવર્ટાઇઝ કરવી પડતી। નાના ખેડૂતો કેટલા ઇન્ટરેસ્ટથી કામ કરે, પોલિટિક્સમાં ના પડે અને ખેતીમાં જો રસ પડે તો 2-5 વીઘા જમીનમાં સારા પૈસા કમાઈ શકાય। આ મારી 1.5 એકરની નર્સરી છે, આમાં કરોડનું ટર્નઓવર થાય છે, કરી રહ્યા છે। તેમને પપૈયાના 3 લાખથી પણ વધુ રોપા તૈયાર કરેલા છે। ઠાકોરભાઈ પટેલ વર્ષે 80 વર્ષના ઉંમરમાં પણ સમયની સાથે ચાલી ખેતી તેમજ રોપાઓમાં નવતર પ્રયોગ કરતા હોય છે। પિતાના વારસાગતમાં મરેલ ખેતી ઠાકોરભાઈ પટેલે અલગ વિચારી 1991માં નર્સરીની શરૂઆત કરી। સિનિયર સિટીઝન ખેડૂત ઠાકોરભાઈ પટેલે જણાવેલ હતું કે નવાબી શાસનમાં નાના ખેડૂતોને સદ્ધર બનાવવા માટે નવાબે જમીન ફાળવેલ હતી અને તેમાં ખેતી કરી જીવન નિર્વાહનો પાયો આપેલ હતો। અમીરગઢમાં ખેડૂતે ખેતીમાં સાથે સાથે નર્સરીમાંથી 1 કરોડથી પણ વધુ નફો મેળવી બીજા ખેડૂતો માટે નવો રાહ ચીંધ્યો છે। અશોક રાણાવાસિયા, ZSTV, અમીરગઢ।